નમસ્કાર મિત્રો, સાણોદા આદર્શ પ્રાથમિક શાળા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ રાકેશ, અનિલ, પ્રિતેશ, અશ્વિન, ધ્રુમિલ, વિશાલ, રાહુલ, અજય, વીરેન્દ્ર અને રોહિતની સાથે માર્ગદર્શક શિક્ષક મિત્ર અલ્પેશભાઈ તથા પ્રશાંતભાઈ આપની સમક્ષ સોલર વોટર હીટરનું મોડેલ વિશે સમજૂતી આપશે. નમસ્કાર મિત્રો, ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપની સમક્ષ સોલર વોટર હીટર મોડેલનું સમજૂતી આપશે. સૌપ્રથમ અમે એક આ લાકડાનું પાટિયું લીધું. અહીં આ પાટિયા ઉપર અમે 5 નાના ટુકડા લગાવ્યા. ત્યારબાદ અમે આ પાટિયાને સ્ટેન્ડ ઉપર ગોઠવ્યું. એક નકામા સ્પ્રેની બોટલને કાના પાડી સ્ટેન્ડ ઉપર ગોઠવ્યું. વેસ્ટ પ્લાસ્ટિક દબાણનો ઉપયોગ કરીને એક ટાંકી બનાવી. ત્યારબાદ અમે પાણીની પાઇપનો જુદા જુદા કનેક્શન આપ્યા. આમ આ રીતે સોલર વોટર હીટરનું કામચલાઉ મોડલ તૈયાર થયું. નમસ્કાર મિત્રો, આમ અમારા આ ધોરણ 8ના વિદ્યાર્થીઓએ સોલર વોટર હીટરનું એક કામચલાઉ મોડેલ તૈયાર કર્યું.